હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ. આજે આપણે બનાવીશું પરફેક્ટ માપ સાથે દૂધીના ટેસ્ટી વડા. આ દૂધીના વડા એ લોકોને પણ ખૂબ જ પસંદ આવશે જેમને દૂધી બિલકુલ પણ ના ભાવતી હોય, કારણ કે ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ આ વડા ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. જો તમે પહેલાં ક્યારેય આ વડા ના ખાધા હોય તો એક વખત તમે આ રેસીપીને ચોક્કસથી ટ્રાય કરજો. એકદમ ફટાફટ ઇન્સ્ટન્ટ બની જતી આ વડાની રેસીપી છે, જેને તમે સવાર કે સાંજના નાસ્તામાં ચા સાથે કે કેચઅપ સાથે ખાઈ શકો છો. ખાવામાં આ વડા ઘણા હેલ્ધી પણ છે, તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં એક બાઉલમાં આપણે 150 ગ્રામ જેટલી છીણેલી દૂધી ઉમેરી દઈશું. દૂધી છીણતી વખતે એનો જે વચ્ચેવાળો બિયાવાળો ભાગ છે એ આપણે નથી છીણવાનો. 2 ટેબલસ્પૂન જેટલા લીલા ધાણા ઉમેરીશું. 2 ટેબલસ્પૂન જેટલી એટલે કે 2 મોટી ચમચી જેટલી આદુ લસણ લીલા મરચાંની પેસ્ટ ઉમેરીશું. 2 ચમચી જેટલી આપણે એમાં ખાંડ ઉમેરીશું. 1 ચમચી જેટલું આપણે કલર માટે કાશ્મીરી લાલ મરચું પાવડર અને 5 ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરીશું. અડધી ચમચી હળદર ઉમેરીશું. 2 ટેબલસ્પૂન જેટલા એટલે કે 2 મોટી ચમચી જેટલા સફેદ તલ ઉમેરીશું. 1/4 કપ જેટલું આપણે એમાં ખાટું દહીં ઉમેરવાનું છે. સ્વાદ મુજબ મીઠું ઉમેરીશું. 1/4 કપ જેટલો આપણે એમાં ચોખાનો લોટ ઉમેરીશું, જે ગ્રામમાં 35 ગ્રામ છે, અને 1 કપ અહીંયા આપણે જુવારનો લોટ ઉમેરીશું, જે ગ્રામમાં 110 ગ્રામ છે. હવે આ બધી જ વસ્તુને આપણે હાથથી બરાબર મિક્સ કરી લઈશું. ચોખાનો લોટ આની અંદર તમારે ચોક્કસ ઉમેરવો, એનાથી જ વડા આપણા ક્રિસ્પી બને છે, તો એ બિલકુલ પણ સ્કીપ ના કરવો. અને ઇન્સ્ટન્ટ વડા છે તો દહીં પણ આપણે આની અંદર ખાટું લઈશું તો વડાનો ટેસ્ટ સારો આવશે. તો બધું બરાબર મિક્સ કરી લીધા પછી આપણે એમાં 2 ચપટી જેટલો બેકિંગ સોડા ઉમેરીશું. ફક્ત 2 નાની ચપટી સોડા ઉમેરવાનો છે અને ફરીથી આપણે બધું જ બરાબર મિક્સ કરી લઈશું. આપણે આની અંદર પાણી ઉમેરવાની બિલકુલ પણ જરૂર નથી. જે આપણે દૂધી લીધી છે એના જ પાણીમાં લોટ બંધાઈ જશે. અને દહીં પણ ઉમેર્યું છે તો પાણી વગર જ આપણો લોટ બંધાઈ જશે. અને દૂધી જે છે અહીંયા મેં છીણી લીધા પછી વેટ સ્કેલમાં માપીને 150 ગ્રામ જેટલી છીણેલી દૂધી લીધી હતી. તો વડાનો લોટ અહીંયા આપણો સરસ બંધાઈ ગયો છે. આમાં મેં એક પણ ટીપું પાણી કે પછી એક્સ્ટ્રા લોટ નથી ઉમેર્યું. તો થોડુંક મિશ્રણ આ રીતે હાથમાં લઈને બાઇન્ડ કરીને જોવાનું છે. તો અહીંયા બાઇન્ડિંગ એકદમ પરફેક્ટ છે. તો હવે એના ઉપર આપણે એક પ્લેટ ઢાંકીને 20 મિનિટ માટે એને રેસ્ટ આપી દઈએ. 20 મિનિટ પછી આપણે પ્લેટ ખોલી લઈશું અને એક વખત આપણે લોટને ફરીથી થોડો મસળી લઈએ. રેસ્ટ આપ્યા પછી લોટ જે છે પહેલાંની કમ્પેરમાં થોડોક સોફ્ટ પણ થયો છે, કારણ કે દૂધી પણ એનું પાણી છોડે છે, તો લોટ આપણો સરસ સેટ થઈ ગયો છે. હવે આપણે હાથને બરાબર ધોઈને થોડુંક તેલ લગાવીને ગ્રીસ કરી લઈશું અને નાની લીંબુના સાઇઝનું મિશ્રણ લઈને ગોળ બોલ બનાવીને 2 હાથની વચ્ચે ચપટા કરીને આપણે આ રીતે વડા બનાવી લઈશું. અહીંયા મેં બધા જ વડા બનાવી લીધા છે અને ગેસ ઉપર મેં તેલ પણ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ જ્યારે સરસ ગરમ થઈ જાય ત્યારે આપણે એમાં એક એક કરીને વડા ઉમેરીશું અને સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર એને આપણે ફ્રાય થવા દેવાના છે. એકદમ ધીમા તાપે કે એકદમ ફાસ્ટ ફ્લેમ ઉપર બિલકુલ પણ ફ્રાય ના કરવા. જો તમે એને ફાસ્ટ ફ્લેમ પર ફ્રાય કરશો તો એ તરત જ લાલ થઈ જશે અને સ્લો ફ્લેમ ઉપર એ તેલ પણ એબ્ઝોર્બ કરી લેશે. એટલે તેલ એકદમ સરસ ગરમ હોય ત્યારે જ વડા એમાં એડ કરવા અને વચ્ચે વચ્ચે આ રીતે જ્યારેથી ઉલટપલટ કરતા રહીને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી એને ફ્રાય થવા દઈએ. 4 થી 5 મિનિટ પછી આપણા વડા એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. તો ઝારાની મદદથી આપણે એને એક ટિશ્યુ પેપર ઉપર કાઢી લઈએ, જેથી જે એક્સ્ટ્રા તેલ હોય એ બધું જ એબ્ઝોર્બ થઈ જાય. એમ પણ આ જે વડા છે બિલકુલ પણ વધારે તેલ એબ્ઝોર્બ નથી કરતા, એકદમ સૂકા બને છે. તો આ જ રીતે આપણે બીજા વડા પણ ફ્રાય કરી લઈએ. તો બીજા વડા જે છે એને એડ કરવા પહેલાં તમારે તેલ એકદમ સરસ ગરમ કરી લેવું. જો તેલ ઠંડુ હોય તો પછી જ વડા એડ કરવા. અને આ વડાને તમે એક વખત ફ્રાય કરીને રૂમ ટેમ્પરેચર પર 1 થી 2 દિવસ સુધી રાખીને ખાઈ શકો છો. એ બિલકુલ પણ ખરાબ નહીં થાય. તો આને પણ આપણે વચ્ચે વચ્ચે જરાથી ઉલટપલટ કરતા રહીને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી ફ્રાય થવા દઈએ. તો બીજા બેચના વડા પણ આપણે એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે, તો એને પણ બહાર કાઢી લઈએ. ખાવામાં એકદમ ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ લાગે છે. તો તમે પણ આ વડાની રેસીપીને ચોક્કસથી ટ્રાય કરજો. જો ફ્રેન્ડ્સ તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. પાસે આવેલા બેલ આઇકનને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો મારી હિન્દી ચેનલ ઉપર જઈને જોઈ શકો છો, જેની લિંક મેં વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.